गुड मॉर्निंग मित्रों, अगाउना सेशन में आपने रासायनिक प्रक्रिया थी थता क्षारण अने विद्युत रासायनिक प्रक्रिया थी थता क्षारण अंगेनी माहिती मेळवी हती। आ सेशन में आपने डिफरेंशियल एरेशन करंट उत्पन्न थवाथी थता क्षारण विषय, डिफरेंशियल एरेशन विद्युत प्रवाह उत्पन्न थवाना कारणों विषय की माहिती मेळवीशुं। तो जोईए मित्रों, डिफरेंशियल एरेशन करंट एटले शुं? तो डिफरेंशियल एरेशन करंट क्यारे उत्पन्न थाय? तो ज्यारे धातुने द्रावण में के अन्य धातुना संपर्क में राखवामां आवे अने धातुनी सपाटी पर जुदा जुदा स्थानों पर ऑक्सिजन प्रमाण जुदू जुदू हो तो आवी स्थिति में धातु पर एनोड अने कैथोड जेवा विद्युत ध्रुवो रचाय छे। अने जे विद्युत ध्रुव पर ऑक्सिजन पूरता प्रमाण में न मळतो होय ते धातुनुं स्थान एनोड बने, अने जे स्थान पर ऑक्सिजन पूरता प्रमाण में मळे ये भाग कैथोड तरीके वर्ते। आम रासायनिक प्रक्रिया विद्युत रासायनिक प्रक्रियाओं थी अने विद्युत प्रवाहनु वहन थाय। आ विद्युत प्रवाहनु वहन ए कैथोड पर मळता ओटूनी संकेन्द्रिता पर आधारित होय छे। आम धातुनी सपाटी पर जुदा जुदा ऑक्सिजनना प्रमाणने लईने वहेता विद्युत प्रवाहने डिफरेंशियल एरेशन करंट कहे छे। तो डिफरेंशियल एरेशन करंट एटले शू? तो कोईपण धातु होय ए धातुने द्रावण में राखवामां आवे अथवा तो अन्य धातुना संपर्क में राखवामां आवे ए दरमियान आ धातुनी जे सपाटी होय ए सपाटी पर मळतो ऑक्सिजननुं प्रमाण जो जुदू जुदू होय तो जुदा जुदा प्रमाणने लीधे आ धातुनी सपाटीमांथी केटलो भाग एनोड तरीके वर्ते, केटलो भाग कैथोड तरीके वर्ते। कारण ऑक्सिजननुं प्रमाण जुदू जुदू छे तो जे स्थान पर ऑक्सिजन पूरता प्रमाण में न मळतो होय ए भाग अगाउ पण जोयुं हतुं के एनोड तरीके वर्तशे, ज्यां ऑक्सिजननुं प्रमाण वधारे होय ए भाग कैथोड तरीके वर्ते। आम आ एनोड ने कैथोड वच्चे विद्युत रासायनिक प्रक्रियाओ थाय अने विद्युत प्रवाह उत्पन्न थशे। आम धातुमां विद्युत प्रवाहनुं वहन थाय। आ रीते थता विद्युत प्रवाहनुं वहन एक कैथोड आगळ मळता ऑक्सिजननी संकेन्द्रिता पर आधारित होय छे। आम धातुनी सपाटी पर ऑक्सिजनना जुदा जुदा प्रमाणने लीधे जे प्रवाह उत्पन्न थाय एने शुं कहीशुं? डिफरेंशियल एरेशन करंट। मित्रों, आकृतिमां जोशुं तो आपणने ख्याल आवशे के आकृतिमां एक पात्रनी अंदर बे विद्युत ध्रुवो राखेला छे। बन्ने विद्युत ध्रुवो में ऑक्सिजन ने पास करवामां आवे तो ऑक्सिजन ने प्रवाहित करवामां आवे तो एक भाग में ऑक्सिजन प्रमाण वधारे राखवामां आवे तो बीजा भाग में ऑक्सिजन प्रमाण ओछू। जे भाग में ऑक्सिजन प्रमाण वधारे राखवामां आवे छे ए एनोड बनशे, सॉरी जे ओछू राखवामां आवे छे ए एनोड बनशे, जेमां वधारे राखवामां आवे छे ए शुं बनशे? कैथोड। आ स्थिति ने बदली अने जे भाग में कैथोड छे ए भाग में ऑक्सिजननुं प्रमाण घटाड़वामां आवे अने जे भाग में एनोड छे ए भाग में ऑक्सिजननुं प्रमाण वधारवामां आवे तो विद्युत ध्रुव पण बदलाई जशे। जे एनोड छे ए कैथोड थई जशे, कैथोड छे एनोड। ज्यां ऑक्सिजननुं प्रमाण वधारे हशे ए कैथोड, ज्यां ओछू હોય એ એનોડ। તો ઇનાન્સનો એક પ્રયોગ છે, એ પ્રયોગનું સાધન આકૃતિમાં આપણે જોયું। તો ઓક્સિજનના જુદા જુદા પ્રમાણને લઈને વિદ્યુત પ્રવાહનું વહન કઈ રીતે થાય તે ઇનાન્સ પ્રયોગ દ્વારા વર્ણવે છે। તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેનો એક કોષ તૈયાર કરવામાં આવે। વિદ્યુત કોષને છિદ્રાળુ પડદા વડે બે ભાગમાં વહેંચી નાખવામાં આવે અને આ બંને ભાગમાં કેસીએલનું દ્રાવણ મૂકવામાં આવે। આ બંને ભાગની અંદર એક જ પ્રકારના લોખંડમાંથી બનાવેલી એક પટ્ટી મૂકવામાં આવે અને આ પટ્ટીને મિલીએમીટર દ્વારા જોડવામાં આવે
साथे साथे एक भाग ने अंदर ऑक्सिजन पसार करवामां आवे तो विद्युत प्रवाह उत्पन्न थाय छे। जे भाग में ऑक्सिजन प्रवाहित करवामां आवे होय तो ये भाग कैथोड तरीके वर्ते, जे अने बीजो भाग एनोड तरीके वर्ते। हवे जो ऑक्सिजन ने बीजा भाग में पसार करवामां आवे तो विद्युत प्रवाह की दिशा पण तरत बदलाई जाए छे। एम जेम जेम ऑक्सिजन नू दबाण वधारवामां आवे तेम तेम पसार थता विद्युत प्रवाह नू वहन पण बळ पण वधतुं जाय छे। आम ऑक्सिजन ना धातु पर ना जुदा जुदा प्रमाण ने लईने विद्युत प्रवाह उत्पन्न थवाथी एक ध्रुव एनोड अने बीजो ध्रुव कैथोड बने। आम एनोड ने कैथोड बे विद्युत ध्रुवो बनता एनोड नू झड़पथी क्षारण थाय छे। तो मित्रों हवे जोईशुं डिफरेंशियल एरेशन विद्युत प्रवाह उत्पन्न थवाथी थतुं क्षारण अथवा तो मीठाना टीपानी नीचे थतुं क्षारण। आकृति में मित्रों जोई शको छो के एक लोखंडनी पट्टी होय अथवा तो लोखंडनो धातुनो टुकड़ो होय तो ए लोखंडनी धातुना टुकड़ा पर एक KCl अथवा NaCl ना द्रावणनुं टीपुं मूकवामां आवे तो आ टीपानी नीचे એટલે કે મધ્ય ભાગમાં ધાતુનું ક્ષારણ થાય છે। આ ધાતુનું ક્ષારણ થવાનું કારણ તો એનોડ અને કેથોડની ધાતુ સપાટી હોય એ ધાતુ સપાટી પર બંને ધ્રુવો જ્યારે અલગ હોય તો એ વખતે ક્ષારણ થાય છે। હવે જ્યારે NaCl અથવા KCl નું ટીપું લોખંડની સપાટી પર મૂકવામાં આવે તો લોખંડની સપાટીનો ભાગ જ્યાં ટીપાની ધાર હોય એ ભાગ કેથોડ બને, કારણ કે વાતાવરણમાંથી મળતો ઓક્સિજન એ ટીપાની જે ધાર હોય એ ધારની બાજુ વધારે મળશે અને ટીપાની બરાબર મધ્ય ભાગમાં ઓક્સિજનનું પ્રમાણ સૌથી ઓછું હશે એટલે વચ્ચેનો ભાગ જે છે મધ્ય ભાગ એ એનોડ તરીકે વર્તે અને ટીપાની બહારની ધાર જે છે એ કઈ રીતે વર્તશે કેથોડ તરીકે। આમ બે વિદ્યુત ધ્રુવો રચાય અને ધાતુનું ક્ષારણ થશે। ટીપાની મધ્ય ભાગમાં ધાતુની સપાટીને ઓક્સિજન મળતો નથી, આથી મધ્ય ભાગની નીચેની ધાતુની સપાટી એનોડ તરીકે, ધારની બાજુનો ભાગ એ હવાના સંસર્ગમાં રહેલો હોય એટલે ધાર કેથોડ તરીકે વર્તે અને એનોડિક અને કેથોડિક ક્રિયાઓ થઈ અને ટીપાની મધ્ય ભાગની અંદર કાટ ઉત્પન્ન થાય। આ કાટ ઉત્પન્ન થવાનું પરીક્ષણ કરવા માટે જોઈએ તો KCl કે NaCl ના દ્રાવણના ટીપામાં જો ફેરોસિલ સૂચક નાખવામાં આવે તો ટીપાની જે NaCl અથવા KCl નું ટીપું મૂક્યું છે એમાં જુદા જુદા ભાગ પર થતું ક્ષારણ જોઈ શકાય। કઈ રીતે થશે તો એનોડ પરની થતી પ્રક્રિયાઓ મિત્રો જોઈશું। મિત્રો તો એનોડ પર લોખંડનું આયનીકરણ થશે, ઓક્સિડેશન થઈ Fe માંથી Fe+2 માં રૂપાંતર થશે અને બે ઇલેક્ટ્રોન મુક્ત થશે। આ રીતે મુક્ત થતા ઇલેક્ટ્રોન વાતાવરણમાં રહેલો ઓક્સિજન અને ભેજ વચ્ચે પ્રક્રિયા થઈ, પાણી સાથે પ્રક્રિયા થાય અને 4 હાઇડ્રોક્સિલ આયન મળશે। આ રીતે મુક્ત થતો હાઇડ્રોક્સિલ આયન એ Fe+2 સાથે પ્રક્રિયા કરી અને ફેરસ હાઇડ્રોક્સાઇડ બનાવે અને આ ફેરસ હાઇડ્રોક્સાઇડની વચ્ચે વધારે ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈ અને Fe2O3માં રૂપાંતર થશે। મિત્રો આકૃતિમાં ઇક્વેશન આપેલા છે, જોઈ શકો છો। હવે ટીપાની મધ્યભાગમાં ઉત્પન્ન થતો FeCl3 એ ફેરિસાયનાઇડ સાથે વાદળી રંગ આપે છે। ટીપાની ધાર ઉપર ધાર આગળ ઉત્પન્ન થતો NaOH એ ફિનોલ થેલિન સૂચક સાથે ગુલાબી રંગ આપે છે અને ટીપાની ધાર અને મધ્યભાગની વચ્ચેના વિસ્તારમાં ઉપર કાટ ઉત્પન્ન થઈ ટીપાના જુદા જુદા સ્થાનો આગળ જુદા જુદા રંગ જોવા મળે। આમ જુદા જુદા સ્થાનો પર ઉત્પન્ન થતા જુદા જુદા રંગો એ જુદી જુદી ક્રિયાઓનું સૂચન કરે છે। આકૃતિમાં આપ જોઈ શકો છો મિત્રો કે ટીપાની બહારની બાજુ એ વાદળી રંગ જોવા મળશે, ટીપાની મધ્ય ભાગમાં બ્રાઉન રંગ જોવા મળે અને ટીપાના બરાબર સેન્ટરમાં ગુલાબી રંગ જોવા મળશે।
તો ટીપાની જે ભાગ ઉપર ઓક્સિજન પૂરતા પ્રમાણમાં હોય ત્યાં કેથોડિક ક્રિયા થાય, અને જે ભાગ ઉપર ઓક્સિજન મળતો ના હોય તે સ્થાન ઉપર એનોડિક ક્રિયા થઈ અને વિદ્યુત રાસાયણિક ક્ષારણ થાય છે. અહીં ધાતુ પર રહેલા બે જુદા જુદા વિભાગ પર, એનોડ અને કેથોડ પર, ઓક્સિજનનું પ્રમાણ જુદું જુદું હોવાને કારણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. આમ ઓક્સિજનના જુદા જુદા પ્રમાણને લીધે ઉત્પન્ન થતા વિદ્યુત પ્રવાહને ડિફરન્શિયલ એરેશન કરંટ કહે છે. જુદા જુદા સ્થાનો પર ઓક્સિજનની સંકેન્દ્રિતા જુદી જુદી હોય તો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય, અને ઉત્પન્ન થઈ આ પ્રકારે ધાતુનું ક્ષારણ થશે. હવે જોઈશું મિત્રો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થવાના કારણો. તો વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થવાના જુદા જુદા કારણોમાં સૌથી પહેલાં જોઈશું એનોડ અને કેથોડ આગળ ઓક્સિજનનું પ્રમાણ જુદું જુદું હોય. આપણે જોઈ ગયા ડિફરન્શિયલ એરેશન કરંટ. તો ડિફરન્શિયલ એરેશન કરંટમાં શું થાય છે, તો એક જ પ્રકારની ધાતુમાંથી બે જગ્યાએ જુદું જુદું ઓક્સિજનનું દબાણ આપવાથી, અથવા તો એક ભાગમાં ઓક્સિજન પ્રવાહિત કરવાથી બીજો ભાગ ઓક્સિજન વગર રહેશે. તો એક ભાગમાં ઓક્સિજન જો વધારે પ્રમાણમાં મળતો હોય તો એ ભાગ કેથોડ તરીકે, જે ભાગમાં ઓક્સિજનનું મળવાનું પ્રમાણ ઓછું હોય એ એનોડ તરીકે વર્તે. સેકન્ડ, ધાતુનો બીજી ધાતુ સાથે સંપર્ક થવાથી, અગાઉ જોઈ ગયા એફી સીયુ એલઓએ, તો બંને અલગ અલગ ધાતુઓ જો એકબીજાના સંસર્ગમાં આવે તો એમાંથી કોનું ક્ષારણ થશે, તો આગળની થિયરી જોઈએ પ્રમાણે કે જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ ઊંચો હશે એનું ક્ષારણ થાય. ત્યારબાદ ધાતુમાં અશુદ્ધિઓની હાજરીથી, ધાતુમાં અશુદ્ધિઓની હાજરી એટલે કોઈ એલોય હોય તો એલોયમાં પણ એક બે ત્રણ ધાતુઓ એક સાથે આવેલી હોય તો એક ધાતુની અંદર બીજી એક ધાતુ અશુદ્ધિ સ્વરૂપે હોય તો જેનો ઓક્સિડેશન પોટેન્શિયલના તફાવતને કારણે એનું પણ ક્ષારણ થશે. ધાતુઓની ના સ્ફટિકોની ગોઠવણ વચ્ચે જો તિરાડ હોય તો, તિરાડ હોય તો ઓક્સિજનનું પ્રમાણ જુદું જુદું મળે અને ક્ષારણ થશે. ધાતુની સપાટી પર ઉઝરડા પડેલા હોય અથવા તો ધાતુની સપાટીને કાપેલી હોય તો પણ ક્ષારણ થશે. ધાતુની સપાટી પર અસમાન તાપમાન હોય, અસમાન તાપમાન હોય, જો તાપમાન વધારે હશે ત્યાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હશે એ એનોડ તરીકે વર્તે, જેનું તાપમાન વધારે હશે કેથોડ તરીકે વર્તે. આવી સ્થિતિમાં પણ એનું ક્ષારણ થઈ શકે છે. અથવા તો ક્ષારોની સંકેન્દ્રિતામાં ફેરફાર હોય તો ક્ષારોની સંકેન્દ્રિતાના ફેરફારને કારણે પણ વિદ્યુત ડિફરન્શિયલ એરેશન કરંટ ઉત્પન્ન થાય અને એનું ક્ષારણ થઈ શકે. તો આ સેશનમાં મિત્રો આપણે ડિફરન્શિયલ એરેશન કરંટ ઉત્પન્ન થવાથી થતું ક્ષારણ એના વિશે ચર્ચા કરી, ડિફરન્શિયલ એરેશન વિદ્યુત પ્રવાહ કઈ રીતે ઉત્પન્ન થાય છે એના અંગે ચર્ચા કરી, અને ત્યારબાદ ડિફરન્શિયલ એરેશન કરંટ ઉત્પન્ન થવાના કારણો વિશે પણ ચર્ચા કરી. હવે મિત્રો ક્ષારણના જુદા જુદા પ્રકાર વિશે ચર્ચા કરીશું. નેક્સ્ટ સેશનમાં ક્ષારણના જુદા જુદા પ્રકારો વિશે ચર્ચા કરીશું મિત્રો. થેન્ક યુ.